back once again. I'm your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. મિત્રો આજે હું એક ક્વિક રેસીપી લઈને આવ્યો છું. આપણે આજે ચટણી બનાવવાના છીએ, ગ્રીન ચટણી. તો એક રેસીપીમાંથી બે રેસીપી આજે જોવા મળશે. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણે આટલા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે આપણી ચટણી બનાવવા માટે. તો ઓબ્વિયસલી સૌથી પહેલાં આપણી પાસે અહીંયા કોથમીર છે. કોથમીર દંડી સાથે લેવાની છે, એ તમે ખાસ ધ્યાન રાખજો. અમારી ઓલરેડી વોશ કરેલી છે, તો એ કોથમીર છે. અને જેટલી કોથમીર હોય એની હાફ પ્રપોર્શન હું આ મારો છે, પછી તમે થોડી વધારે બી શકો છો, પણ ધીસ ઇઝ સ્ટાન્ડર્ડ. તો એક બંચ કોરિએન્ડર આપણી પાસે હોય તો હાફ આપણે મિન્ટ લેવાની છે. મિન્ટ એટલે ફુદીનો, ઓકે. અને ફુદીનામાં જે થોડી એમાં બી દંડી થોડી હશે ચાલશે, અધરવાઇઝ તમે એક એક કરીને લઈ શકો છો. પણ નાની નાની દંડી હોય, સોફ્ટ દંડી હોય તો એ સ્ટોક ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. બાકી મરચાં આપણે લેશું તો 2 થી 3 મેં મરચાં લીધેલા છે. પછી તમારી તીખાસ ઉપર છે થોડું આદું. તમે 100% જૈન તમારે કરવી હોય અને જિંજર ન ખાતા હોય તો તમે અવોઇડ કરી શકો છો. સાથે આપણે લીંબુની જરૂર પડશે. બીજું બી તમને કહેવાનું કે હોટલ્સમાં ઘણીવાર આપણે જે કોથમીર, ફુદીનો અને થોડી પાલક બી એડ કરતા હોય છે. તો હું આજે પાલક નથી એડ કરતો, પણ તમારે થોડો ગ્રીન કલર જોતો હોય તો તમે થોડી પાલક એડ કરી શકો છો. એ આપણે હોટેલ સ્ટાઇલ કેવી રીતે બને એ પછી આપણે જોઈશું ક્યારે. અને મિત્રો, આપણે મસાલાની અંદર તો બેઝિક જ આપણે જોશે. તો આ સાદું મીઠું છે, આ આપણે કાળું સંચળ જે કે એ છે, અને ચાટ મસાલો. તમે થોડું જીરું, તમે ઇફ યુ વિશ યુ કેન એડ ઇટ. તો આપણે 3 જ વસ્તુ આમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમે જોઈ શકો છો કે મિક્સર જાર લીધેલું છે, એમાં મેં કોથમીર એડ કરી. હવે સાથે સાથે હું એમાં જ આ મરચાં એડ કરી દઉં છું અને ફુદીનો. આપણે આદુ કટ કરીને એડ કરી દઉં છું. અને ફ્રેન્ડ્સ, સ્વાદ અનુસાર મીઠું ને તમે પછી બી, એટલે અત્યારે થોડું જ એડ કરજો, પછી તમને ટેસ્ટ પ્રમાણે તમે ઉપરથી પછી એડ કરી શકો છો. થોડું સંચળ, ચાટ મસાલો. થોડું ચટપટું હશે તો મજા આવશે. અને અત્યારે હું એક લીંબુ આમાં સ્ક્વીઝ કરું છું, પછી બીજું હું થોડી વાર રહીને કરીશ. તો હાફ મેં લીંબુ છે, હાફ હું એડ કરું છું. જો તમે સ્ક્વીઝ કરી લીધું. હવે ફ્રેન્ડ્સ, આપણે તમારે ગ્રીન કલર જો પ્રિઝર્વ કરવો હોય તો પહેલી મેં તમને ટીપ આપી કે તેમાં થોડી પાલક પડે છે. મેં નથી નાખી પાલક, પણ બીજી એક વસ્તુ એ છે આઈસ ક્યુબ્સ. જેવું મિક્સર ગરમ થશે અને જો ગ્રીન આપણો ફુદીનો ને એ ગરમ સાથે થાય એટલે એ કાળું તરત પડી જાય છે, એટલે ઘણીવાર ચટણી આપણી કાળી થઈ જાય છે. તો આઈડિયલી તમે કાં થોડું ઠંડુ પાણી અથવા આઈસ ક્યુબ, અને પ્રિફરેબલી આઈસ ક્યુબ જ તમે એડ કરજો. તો હું અત્યારે તો ઠંડુ પાણી એડ કરું છું, પણ તમે ટ્રાય કરજો કે આઈસ ક્યુબ હોય. અત્યારે મારી પાસે એકદમ ચિલ્ડ વોટર છે તો હું થોડું એડ કરું છું. એ બી એકદમ ઝાઝું ના નાખી દેશો, થોડું તમે એડ કરજો, પછી જરૂર પડે એમ તમે એડ કરજો. એકદમ ચિલ્ડ હું થોડું પાણી એડ કરું છું. હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. સો ફ્રેન્ડ્સ, મેં ગ્રાઇન્ડ કરી લીધેલી છે અને આપણે હવે જોઈએ. તો જો કેટલો ગ્રીન કલર તો એવો જ વર્યો છે અને એકદમ મસ્ત જેવો થઈ છે. આ તમે આઈડિયલી તમે એકચ્યુઅલી આ બી તમે કબાબ સાથે ખાઈ શકો છો, પણ પ્રિફરેબલી આ ચટણી છે ને તમે પકોડા બનાવો, વેજીટેબલ સેન્ડવિચ બનાવો. જે સેન્ડવિચ સ્પ્રેડ કરવાની હોય ને એવી છે. જો આની થિકનેસ તમે જુઓ, થોડી આ રીતની થીક હશે ને તો તમારી સેન્ડવિચ, પકોડા, જે તમે કોઈ બી બીજી આઈટમ બનાવતા હોય, ત્રિરંગી આપણે જે પેલું ત્રિરંગી સેન્ડવિચ ઢોકળા ને એવું કરીએ છીએ, એમાં તમે યુઝ કરી શકો છો. કારણ કે આ થીક છે, આ સોગી નહીં કરી દે તમારી સેન્ડવિચને બધું. એટલે આ એનું ટેક્સચર છે. અને મેં ટેસ્ટ બી એકચ્યુઅલી કરી લીધો, એકદમ મસ્ત છે, પરફેક્ટ છે. તમને આમાં બીજું એવું સોલ્ટ ને ઓછું લાગતું હોય તો તમે આ સ્ટેજ ઉપર પછી એડ કરી શકો છો. તો આપણી આ સેન્ડવિચની જે ચટણી હોય એ હવે પરફેક્ટલી રેડી છે. સો ફ્રેન્ડ્સ, આપણી જે સેન્ડવિચની જે ચટણી હતી એ હવે રેડી થઈ ગઈ છે. તો જો મેં એને કાઢી લીધેલી છે, એકદમ થીક. હવે મેં તમને પ્રોમિસ કર્યું હતું કે આપણે બીજી 2 ચટણી, એક રેસીપીમાં તમને 2 રેસીપી જોવા મળશે. તો જો બાકીનું મારું જે છે, હવે હું એક વસ્તુ એડ કરીશ, જે કબાબ, પકોડા, ગોટા, તમે કોઈ બી વસ્તુ સાથે એકચ્યુઅલી ખાઈ શકો છો. તો આ એ જ છે, હાફ પોર્શન મેં આમાં રાખ્યું છે. હવે હું આમાં એક વસ્તુ એડ કરીશ, એ છે દહીં.
તો લગભગ હું 1 ચમચી જેટલું દહીં એમાં એડ કરું છું. અને હવે ઇફ યુ વિશ તમે લીંબુ એડ કરી શકો છો, પણ મારા ખટાશ પ્રમાણે મારી માટે ઇનફ છે. દહીં બી થોડું સેજ સાવર હોય જ છે, એટલે હું દહીં નથી નાખતો આમાં. તો બસ હવે આપણે પાછું આને બી ગ્રાઇન્ડ કરી લેશું એકવાર. તો આપણી હવે બીજી ચટણી રેડી છે. જો એ થોડી રની છે, અને ફ્રેન્ડ્સ ખરેખર જેની શું સુગંધ આવે છે અત્યારે, જોઈને જ અત્યારે તો મને બસ એમ થાય છે કે મારા વાઈફને હું ફરમાઈશ કરું કે અત્યારે ગરમ ગરમ ગોટા અથવા ભજીયા બનાવી દો. તો આપણી જો બંને ચટણી રેડી. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણી બંને ચટણી હવે રેડી છે. એક રેસીપીમાં તમને 2 રેસીપી જોવા મળી, ખૂબ જ ક્વિક, ખૂબ જ ઇઝી. એક હતી સેન્ડવિચની અંદર જો ફિલિંગ્સ કરીએ ત્યારે સ્પ્રેડ કરવાની ચટણી, અને બીજી ડિપિંગ માટે. ઇન શોર્ટ તમને એમાં ખ્યાલ આવી જશે. સો ફ્રેન્ડ્સ, આ હતી આપણી આજની રેસીપી. તો બસ તમે બી આ રેસીપી બનાવો, અને ખાસ તમારા બી વાઈફને અથવા તમારા મમ્મીને, બહેનને તમે કહો કે જલ્દી જલ્દી કંઈક ગરમ ગરમ ભજીયા અથવા ગોટા અથવા સમથિંગ એવું કે તમે ડીપ કરીને અથવા સેન્ડવિચ બનાવીને તમે બી ખાઈ શકો એવી તમે ચટણી તમે પણ બનાવો. અને લાસ્ટ જતા પહેલાં મારે તમને ખાસ એક બીજી ટીપ કહેવી છે મિત્રો, કે જે આપણે થીક ચટણી બનાવી એ કદાચ તમારાથી ભૂલથી રની થઈ જાય અથવા એવું થઈ જાય તો તમે 2 વસ્તુ એડ કરી શકો છો. કાં તો બ્રેડ જે હોય આપણી સાદી બ્રેડ, એ તમારે બસ જ્યારે પીસીએ ત્યારે થોડી નાખી દેવાની એક્સ્ટ્રા. એ બ્રેડ ના હોય તો દાળિયા જે આપણે ખાતા હોઈએ છીએ રેગ્યુલર દાળિયા, એ થોડા નાખી દેવા. 2 વસ્તુથી તમારી એકદમ ચટણી થીક થોડી થઈ જશે. તો ઘણીવાર આ ઠેલાવાળાને એ લોકો બહાર એ લોકો પ્રયોગ કરતા હોય છે આ રીતની ટિપ્સનો. તો નાવ દેટ્સ અપ ટુ યુ. સો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે તમારી ચેનલ જોતા રહો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.